હિન્દુસ્તાનીના બે ત્રણ શેર અને પછી ગુજરાતી તરફ જઈએ कि दस्तूर इश्क कहता है बेशुमार होना, दस्तूर इश्क कहता है बेशुमार होना, आता है दिल को लेकिन बस तार तार होना। क्या आता है दस्तूर इश्क कहता है बेशुमार होना, आता है दिल को लेकिन बस तार तार होना। सुलझी लटों को उसने फिर उंगलियों से छेड़ा, सुलझी लटों को उसने फिर उंगलियों से छेड़ा, बेजान हसरतों का फिर बेकरार होना। सुलझी लटों को उसने फिर उंगलियों से छेड़ा, बेजान हसरतों का फिर बेकरार होना। उस हूर से कहाँ मिलती है रोज नजरें, उस हूर से कहाँ मिलती है रोज नजरें, फिर लाजमी है मेरा यूं बादाखार होना, फिर लाजमी है मेरा यूं बादाखार होना। दस्तूर इश्क कहता है बेशुमार होना, आता है दिल को लेकिन बस तार तार होना। तो अपने कद को नापने का वक्त किसके पास है, अपने कद को नापने का वक्त किसके पास है, खुद के अंदर झांकने का वक्त किसके पास है। कि अपने कद को नापने का वक्त किसके पास है, खुद के अंदर झांकने का वक्त किसके पास है। અને આ શેર એ મિત્રો માટે કે જે આજે કદાચ રોઝ ડે નિમિત્તે સફળ નથી ગયા અને તે છતાં આવતીકાલ માટે ટેડી બેરની વ્યવસ્થા કરી આવ્યા છે कि अपने कद को नापने का वक्त किसके पास है, खुद के अंदर झांकने का वक्त किसके पास है। हम तो वो हैं जो फलक से छीन कर ले आएंगे, वो हैं हम तो वो हैं जो फलक से छीन कर ले आएंगे। चांद को बस ताकने का वक्त किसके पास है, तो हम तो वो हैं जो फलक से छीन कर ले आएंगे। चांद को बस ताकने का वक्त किसके पास है। न घर ना आया वो तो दिल को ख्वाब से बहला लिया, घर ना आया वो तो दिल को ख्वाब से बहला लिया। रात तन्हा जागने का वक्त किसके पास है, हम तो वो हैं जो फलक से छीन कर ले आएंगे। चांद को बस ताकने का वक्त किसके पास है। तो कुछ नई बातें नए एहसास लाएगा ज़रूर, कुछ नई बातें नए एहसास लाएगा ज़रूर। तेरी सोबत का सुरूर हम पे भी छाएगा ज़रूर, कि कुछ नई बातें नए एहसास लाएगा ज़रूर। तेरी सोबत का सुरूर हम पे भी छाएगा ज़रूर। बीते कल में थोड़ी खुशियाँ थोड़े गम भी थे, मगर मधु भाई बीते कल में थोड़ी खुशियां थोड़े गम भी थे, मगर उन पलों को याद कर तू मुस्कुराएगा जरूर। कि बीते कल में थोड़ी खुशियां थोड़े गम भी थे, मगर उन पलों को याद कर तू मुस्कुराएगा जरूर। हम मिलेंगे यूं घड़ी की सुइयां जैसे मिले, हम मिलेंगे यूं घड़ी की सुइयां जैसे मिले। वक्त की आदत है पहले आजमाएगा ज़रूर, वक्त की आदत है पहले आजमाएगा ज़रूर। कुछ नई बातें नए एहसास लाएगा ज़रूर। तो गुजराती तरफ जाइए કેટલાક શેર ને પછી બે ગઝલો। તો નિત પ્રભાતી સૂર્યના અજવાસ જેવો, નિત પ્રભાતી સૂર્યના અજવાસ જેવો, સ્પર્શ એનો છે હુંફાળો શ્વાસ જેવો। કે નિત પ્રભાતી સૂર્યના અજવાસ જેવો, સ્પર્શ એનો છે હુંફાળો શ્વાસ જેવો। ને દૂર રહીએ તો હરણની પ્યાસ જેવો, કે દૂર રહીએ તો હરણની પ્યાસ જેવો છે પ્રણય પણ મૃગજળી આભાસ જેવો। કે દૂર રહીએ તો હરણની પ્યાસ જેવો છે પ્રણય પણ મૃગજળી આભાસ જેવો। ને આપણો સંબંધ પણ કેવો સહજ છે,
આપણો સંબંધ પણ કેવો સહજ છે, ગીતમાં લય ને ગઝલમાં પ્રાસ જેવો, ગીતમાં લય ને ગઝલમાં પ્રાસ જેવો, કે નિત પ્રભાતી સૂર્યના અજવાસ જેવો, સ્પર્શ એનો છે હુંફાળો શ્વાસ જેવો. તો એક મુક્તક કે શબ્દના શણગાર તો એ લાગતી સાદી ગઝલ, શબ્દના શણગાર તો એ લાગતી સાદી ગઝલ, જોત જોતામાં બને છે કેવી સંવાદી ગઝલ. કે શબ્દના શણગાર તો એ લાગતી સાદી ગઝલ, જોત જોતામાં બને છે કેવી સંવાદી ગઝલ. અને આ શેર મિત્રો આપના માટે કે બંધ ઘરમાં એ જુઓ નકશીખ ભીંજાઈ ગયા, બંધ ઘરમાં એ જુઓ નકશીખ ભીંજાઈ ગયા, પત્રમાં મેં મોકલી હતી એક વરસાદી ગઝલ. કે બંધ ઘરમાં એ જુઓ નકશીખ ભીંજાઈ ગયા, પત્રમાં મેં મોકલી હતી એક વરસાદી ગઝલ. તો એક ગઝલ છે કે અધકચરી ભ્રમણાનું જાડું ગજવામાં લઈ હરે ફરે છે, અધકચરી ભ્રમણાનું જાડું ગજવામાં લઈ હરે ફરે છે, થોડું પોતીકું અજવાળું ગજવામાં લઈ હરે ફરે છે. કે અધકચરી ભ્રમણાનું જાડું ગજવામાં લઈ હરે ફરે છે, થોડું પોતીકું અજવાળું ગજવામાં લઈ હરે ફરે છે, ને જાંબુડી તડકાને સ્પર્શી પળમાં એ સોનેરી કરશે, જાંબુડી તડકાને સ્પર્શી પળમાં એ સોનેરી કરશે, ગરમાળા ઘેઘૂર ઉનાળું ગજવામાં લઈ હરે ફરે છે. કે ગરમાળા ઘેઘૂર ઉનાળું ગજવામાં લઈ હરે ફરે છે, ને છેતરવામાં નિષ્ફળ રહેશે અખબારી આંસુઓ ત્યારે, છેતરવામાં નિષ્ફળ રહેશે અખબારી આંસુઓ ત્યારે, ખપ પૂરતું એ સ્મિત છીનાડું ગજવામાં લઈ હરે ફરે છે, ને વિસ્મયની ઓપાર જવાનો રસ્તો કેમ કરીને ઉઘડે, વિસ્મયની ઓપાર જવાનો રસ્તો કેમ કરીને ઉઘડે, શંકાનું લોખંડી તાળું ગજવામાં લઈ હરે ફરે છે. કે અધકચરી ભ્રમણાનું જાડું ગજવામાં લઈ હરે ફરે છે, થોડું પોતીકું અજવાળું ગજવામાં લઈ હરે ફરે છે. તો એક ગઝલ કે બધું મનમાં દબાવીને હવે બેસી નથી રહેવું, બધું મનમાં દબાવીને હવે બેસી નથી રહેવું, ફરી ગરદન ઝુકાવીને હવે બેસી નથી રહેવું. કે બધું મનમાં દબાવીને હવે બેસી નથી રહેવું, ફરી ગરદન ઝુકાવીને હવે બેસી નથી રહેવું, હવે તો શંખ ફૂંકો જંગ છે અસ્તિત્વ માટેનો, હવે તો શંખ ફૂંકો જંગ છે અસ્તિત્વ માટેનો, નર્યો બાયો ચઢાવીને હવે બેસી નથી રહેવું, કે નર્યું બાયો ચઢાવીને હવે બેસી નથી રહેવું, ને કલમ ઉચકી શકું છું ને સુદર્શન પણ કરીશ ધારણ, કે કલમ ઉચકી શકું છું ને સુદર્શન પણ કરીશ ધારણ, બધા શસ્ત્રો છુપાવીને હવે બેસી નથી રહેવું, કે બધા શસ્ત્રો છુપાવીને હવે બેસી નથી રહેવું, ને નર્યા ઉપદેશની વાતો ત્યજીને, નર્યા ઉપદેશની વાતો નર્યા ઉપદેશની વાતો ત્યજી બસ કર્મ કરવા છે, કે નર્યા ઉપદેશની વાતો ત્યજીને કર્મ કરવા છે, અહીં ધૂણી ધખાવીને હવે બેસી નથી રહેવું, કે અહીં ધૂણી ધખાવીને હવે બેસી નથી રહેવું, ને કર્યો છે પ્રેમ તો જાહેરમાં સ્વીકારીશું એને, કે કર્યો છે પ્રેમ તો જાહેરમાં સ્વીકારીશું એને, તને મનમાં વસાવીને હવે બેસી નથી રહેવું, કે કર્યો છે પ્રેમ તો જાહેરમાં સ્વીકારીશું એને, તને મનમાં વસાવીને હવે બેસી નથી રહેવું, બધું મનમાં દબાવીને હવે બેસી નથી રહેવું, ફરી ગરદન ઝુકાવીને હવે બેસી નથી રહેવું. તો એક
નાની બહેરની ગઝલ મિલિંદ કે એમની સજળ આંખો, આંખો ઉપર બહુ બધું ઘણું બધું લખાઈ ગયું. શું નવું કહી શકાય એ આ નાની બહેરની એક ગઝલમાં તમને મજા પડશે, પણ બહુ જ બારીક ગઝલ છે, ધ્યાનથી સાંભળો. કે એમની સજળ આંખો છે રૂપાળું છડ આંખો. વાહ. એમની સજળ આંખો છે રૂપાળું છડ આંખો, એ શું અદાથી ખર્ચે છે સ્નિગ્ધતાનું બળ આંખો. કે એમની સજળ આંખો છે રૂપાળું છડ આંખો, ને શું અદાથી ખર્ચે છે સ્નિગ્ધતાનું બળ આંખો. ને સ્વપ્ન રોજ ડૂબે છે, સ્વપ્ન રોજ ડૂબે છે, શું હશે અતળ આંખો. કે સ્વપ્ન રોજ ડૂબે છે, શું હશે અતળ આંખો. ને છે લિપિ જરા જુદી, છે લિપિ જરા જુદી, ના કહો અકળ આંખો. કે છે લિપિ જરા જુદી, ના કહો અકળ આંખો. કે એમની સજળ આંખો છે રૂપાળું છડ આંખો. તો આ શનિ રવિ માટેની ગઝલ હતી. તો એક છેલ્લી ગઝલ કે શુષ્કતાથી લગાવ છે તો છે. કે શુષ્કતાથી લગાવ છે તો છે, સેજ તારો અભાવ છે તો છે. કે શુષ્કતાથી લગાવ છે તો છે, સેજ તારો અભાવ છે તો છે. ને ત્યાં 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 ભરોસાએ લાંગર્યું તટ પર, ત્યાં ભરોસાએ લાંગર્યું તટ પર, હા વમળ વચ્ચે નાવ છે તો છે. કે ત્યાં ભરોસાએ લાંગર્યું તટ પર, હા વમળ વચ્ચે નાવ છે તો છે. ને હામ રાખે છે રણમાં ઉગવાની, હામ રાખે છે રણમાં ઉગવાની, સાવ સૂકો સ્વભાવ છે તો છે, સાવ સૂકો સ્વભાવ છે તો છે. ને વિરલ શેર છે કે હું કોઈના અહમને નહીં પોષું, હું કોઈના અહમને નહીં પોષું, સૌએ દેવાનો દાવ છે તો છે, સૌએ દેવાનો દાવ છે તો છે. અને અંતિમ શેર, આ ગઝલનો અંતિમ શેર મિત્રો, કે જિંદગી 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 રંગનું છે ઇન્દ્રધનુષ. જિંદગી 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 રંગનું છે ઇન્દ્રધનુષ. કે જિંદગી રંગનું છે ઇન્દ્રધનુષ, શ્વેત અંતિમ પડાવ છે.